અખંડ ભારતના એકતા રૂપી તિરંગો ફરકાવનાર મારા વાલા મિત્રો, નમસ્કાર. ત્યારે આ સરદાર વલ્લભભાઈ પટેલ કે જેઓનું ઇતિહાસમાં નામ સુવર્ણ અક્ષરે અમર થઈ ગયું છે, તેમની ગૌરવ ગાથા વિશે કહેવા માંગુ છું. હું તમને આજે એક એવા મહાપુરુષની વાત કહેવા માંગુ છું જે સમગ્ર ગુજરાતનું ગૌરવ કહી શકાય, જેમને ગાંધીજી જેવા મહાપુરુષે પણ લોખંડી પુરુષનું બિરુદ આપ્યું હતું. લોખંડી તો ખરા, પણ સાથે સાથે તેમની રગે રગમાં દયા ભાવના પણ હોતી હતી. જ્યારે તેમની સામે દીકરીની વાત આવે તો તેઓનું હૃદય ખૂબ જ દ્રવી ઉઠતું હતું અને તેમને મદદ કરવા તેઓ ખૂબ જ બધા જ પ્રયાસો કરતા હતા. તેવો જ એક પ્રસંગ સરદાર મારી દીકરીને બચાવી લ્યો તે હું કહેવા માગું છું. ભોપાલના નવાબ હમીદુલ્લા ખાન પાકિસ્તાની તરફી વલણ ધરાવતા હતા અને સરદારના મોટા વિરોધી હતા. પાકિસ્તાનને મદદ કરવા તેઓ જેસલમેર, જયપુર અને બિકાનેરના મહારાજા સાથે તેઓ મોહમ્મદ અલી ઝીણાની સાથે પણ મળ્યા હતા. આ નવાબની નાની શહેજાદીના નિકાહ મધ્યપ્રદેશના પટોડી રાજ્યના નવાબ સાથે થયા હતા. પટોડીના નવાબ એમની બેગમ સાથે દિલ્હીના પટોડી હાઉસમાં રોકાયેલો હતો. આ પટોડી હાઉસ દિલ્હીના અત્યંત પોષ વિસ્તારમાં આવેલો હતો. હિન્દુઓ અને મુસલમાનોના મોટા મોટા બંગલાઓ આ વિસ્તારમાં આવેલા હતા. એમ કહો ને કે આ વિસ્તારમાં સમૃદ્ધિની સોળો ઉડતી હતી. ભારતના ભાગલા પડ્યા ત્યારે આ વિસ્તારમાં વસતા મુસ્લિમો પોતાના બંગલા ખાલી કરીને પાકિસ્તાન જતા રહ્યા હતા અને પાકિસ્તાનથી પોતાનો જીવ બચાવીને આવી રહેલા નિર્વાસિતોએ આ બંગલા પર પોતાનો કબજા જમાવી દીધો હતો. પાકિસ્તાનમાં એમના પર થયેલા અત્યાચારોથી તે ખૂબ જ ગિનાયેલા હતા. તેથી દિલ્હીમાં પણ ઠેર ઠેર રમખાણો ફાટી નીકળ્યા હતા અને આમાં હમીદુલ્લા ખાનની દીકરી અને નવાબ જમાઈ પણ ફસાઈ ગયા હતા. હમીદુલ્લા ખાન પોતાની દીકરી અને જમાઈના સમાચાર મેળવવા ખૂબ જ પ્રયાસો કર્યા, પરંતુ તેમને કંઈ પણ માહિતી મળી નહીં. ટેલિફોન સેવાઓ પણ ઠપ થઈ ગઈ હતી. પોતાની નવાબી તરીકેની બધી સત્તાનો ઉપયોગ કરવા છતાં અને પોતાના અંગત માણસોને કામે લગાડવા છતાં તેમને કોઈ પણ માહિતી મળતી નથી. અંતે કોઈ પણ વિકલ્પ બાકી ન રહેતા તેમને સરદાર યાદ આવ્યા, પરંતુ તેમને સરદારને ફોન કરતાં પણ બીક લાગતી હતી, કારણ કે અત્યાર સુધી તેમની વિરુદ્ધમાં જ બધી પ્રવૃત્તિ કરી હતી. છતાં તેઓએ હિંમત કરી અને સરદારને ફોન કર્યો અને સરદાર મદદ કરશે તેવી આશા પણ હતી. ધન્ય ધન્ય છે સરદારને, જેને દુશ્મન પણ દોસ્ત માને છે. એવા સરદારના શરણોમાં મારા સો પ્રણામ. ફોન પર નવાબ છે એ જાણીને સરદારને ખૂબ જ નવાઈ લાગી. એણે સરદારે નવાબની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળી. તેને સામા સેડેથી ભોપાલના નવાબ નહીં પરંતુ દીકરીનો બાપ બોલે છે તેવું લાગ્યું. તેમણે નવાબને સાંત્વના આપતા કહ્યું કે તમે કશું ચિંતા કરશો નહીં, તે વિસ્તારમાં કરફ્યુ લાગ્યો છે, તેથી તમારી દીકરી અને જમાઈ સુરક્ષિત છે. હું હમણાં જ તેમને સરકારી વાહન મોકલી તેમને મારા બંગલે બોલાવી લઉં છું અને ભોપાલ મોકલવાની વ્યવસ્થા પણ કરી આપું છું. તરત જ તેમણે સરદાર શીખોથી ઘેરાયેલા પટોળી હાઉસમાંથી નવાબના દીકરી અને જમાઈને સુરક્ષિત બહાર કાઢી લેવા પોલીસ કમિશનરને સૂચના આપી અને એ આવ્યા એટલે તેમને વિમાન મારફતે ભોપાલ પર મોકલી આપ્યા હતા. ધન્ય ધન્ય છે આ ગરવી ગુજરાતને, જેને સરદારને જન્મ આપ્યો, જેનું તન છે લોખંડી અને તેના દિલમાં વસે કરુણા. વાલા મિત્રો, આપણા વેરી પણ એની મુશ્કેલ સ્થિતિમાં મદદ કરવા માટે આપણને યાદ કરે એવું જીવન હોવું જોઈએ. જેણે આપણી વિરુદ્ધમાં જ બધા કાર્યો કર્યા છે અને તે પરિસ્થિતિનો માર્યો આપણી શરણે આવે તો તેની લાચારીનો લાભ ઉઠાવવાને બદલે તેને મદદ કરવાનો સરદારી રાહ અપનાવવા જેવો છે. બધું જ મનમાં ભરીને જીવીશું તો મન ભરીને ક્યારેય નહીં જીવી શકીએ. જય હિન્દ, જય ભારત. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરો, શેર કરો